મારો સવાલ એમ હતો કે જ્ઞાન વિધિનું મહત્ત્વ શું છે અને એના ફાયદા શું છે? એનું મહત્ત્વ એટલું છે કે અનંત અવતારથી પોતાની જાતને ઓળખી નથી, એટલે પછી શું થાય? કોઈ કહે ને ઉમેશભાઈ મારું બગાડ્યું, એટલે પઝલ ઊભું થાય કે ના થાય? અરે મેં શું બગાડ્યું? કે ના, ઉમેશભાઈ જ ખરાબ માણસ છે. અરે પછી ખબર પડે કે ભાઈ આ તો પેલા રાલેવાળા ઉમેશભાઈની વાત ચાલે છે. અરે હું તો રિસ્પન્ડવાળો. તમારું દુઃખ મટી જાય કે ના મટી જાય? બીજો ઉમેશભાઈ તો તો એવું આ અણસમજણથી આ બધા દુઃખ ઊભા થાય છે. એટલે એનો ફાયદો શું? તો કે જો સેલ્ફ અવેરનેસ મળે ને, તો આ જ પરિસ્થિતિમાં કોઈ અપમાન કરે, કોઈ સન્માન કરે, કોઈ નુકસાન કરે, કોઈ ફાયદો કરે, સંભાવ રહે આપણને, કર્મ ના બંધાય. ઉમેશભાઈ સારા કહે તો રાગ થઈ જાય પેલા માણસ ઉપર, ઉમેશભાઈ ખરાબ કહે તો દ્વેષ થઈ જાય. રાગદ્વેષથી કર્મ બંધાતા હતા. રાગદ્વેષનું કારણ અજ્ઞાન હતું, હું કોણ છું એનું અજ્ઞાન. એટલે એ જાગૃતિ રાખવાની કે ના, ઉમેશભાઈને અપમાન કરે છે, મારે નહીં, હું તો આત્મા છું. તો તમને પછી અપમાનનું દુઃખે ના રહે, અને અપમાનનું દુઃખ લાગવાથી સામા જોડે ભાવ બગાડીએ, એનાથી કર્મ બંધાતા હતા, નવા કર્મ બંધાતા અટકે. અને છેવટે શું? તો કે આત્મ જાગૃતિમાં રહો તમે, તો નવા કર્મ બંધાય નહીં, પાછલા કર્મ ક્ષમતા ભાવે પૂરા થતા જાય, અને છેવટે પોતાનો મોક્ષ થાય. આ બંધન શેનાથી? તો કે દેહને ઊંચું માન્યું એનાથી બંધન થયું છે, અને દેહાત્યાસ છૂટ્યો અને આત્મભાનમાં આવ્યા તો મોક્ષ થશે આપણો. સમજાય છે ને ભાઈ? એટલે જ્ઞાનવિધિમાં એ પ્રાપ્ત થશે આપણને આત્મજાગૃતિ, કે ઉમેશભાઈ જુદા છે અને હું શુદ્ધ આત્મા છું. પછી એટલું જ મહત્વનું હજુ આગળનું બાકી રહે છે. કરે છે કોણ? કયા આધારે જગત ચાલે છે? નહીં આપણું ધાર્યું થાય છે? ના. કોણ કરતું હશે? એ તો ઘરમાં એનું જ ચાલે કે છે. આપણે બાઈ સાહેબને પૂછીએ, મેમ સાહેબને, તમારા ઘરમાં તમારું ચાલે? જવા દો ને કે છે આ ધણીનું ધાર્યું ધણીનું થાય કે છે ઘરમાં. અને ધણીને પૂછીએ તો ના બાપ, એ ચલાવે છે ઘરમાં. તો સાચું ચલાવનારું કોણ રહ્યું? કોનું ધાર્યું થતું હશે? તો ધાર્યું ના થતું હોય તો વિરોધાભાસ ઊભો થાય, કે હું કરું છું અને ધાર્યું થતું નથી, બે વિરોધાભાસ કહેવાય. તો પ્રશ્નો બધા કરે છે કોણ? તો પછી નહીં, આપણે 4 વાગે ઉઠવું હોય સવારે, એલાર્મ રાખવું પડે કે ના રાખવું પડે? સાચી વાત છે. તો ભાઈ આપણે ઉઠવાની સત્તા નથી. અરે ઘણી વખત વહેલા સૂઈ જવું ને 8:30 વાગે તો ઊંઘ જ ના આવે. એ 12:30 સુધી 3-4 કલાક પડી રહીએ પથારીમાં, તોય ઊંઘ જ ના આવે. તો ઊંઘવાની સત્તાય નથી. એ તો ઘણી સત્તા નથી. માંદા પડીએ છીએ ને કોક દાડો આપણે, તો દેહ ઉપર કાબુ નથી આપણો. વાણીમાં નથી બોલાતું, નથી બોલવું એવું બોલી જવાય ને કોક દાડો ઘરની વ્યક્તિઓ સાથે, વાણીમાંય કાબુ નથી. એટલે ખરેખર આપણે માનીએ છીએ કે હું બોલ્યો, હું ચાલ્યો, મેં કર્યું. એ ખરેખર ચાલવાનું, બોલવાનું, કરવાનું, વિચાર કરવાની સત્તા પોતાની નથી. લ્યો, આ તો ના ગમતા વિચાર કોઈ દાડો આવે ખરા? ના. કોઈક દાડો તો આવતા હશે ના ગમતા. આવે ખરા. હા, આપણને નથી ગમતું તોય આવે છે, એટલે કોઈક છે બીજું આપણા સિવાય. એ રહસ્ય સમજવા જેવું છે. અને એ બીજી સત્તા છે એક. આ ઉમેશભાઈ બીજી સત્તાના આધારે ચાલે છે. તમારા ધાર્યા પ્રમાણે 10માંથી તમે ચપાસ કરો ને, 10 વસ્તુ નક્કી કરી હોય તો 3 થાય ને 7 ના થાય. તમને લાગે મારા, પછી આપણે શોધી કાઢીએ કે આ માણસ હેલ્પ નથી કરતો એટલે બગડ્યું, આ લોકો આવા છે એટલે નથી ટાઈમે આપતા કામ. એ ભાઈ ભૂલો શોધી કાઢીએ કોને આધારે બગડ્યું. પણ ખરેખર જો સૂક્ષ્મ વિજ્ઞાન સમજો ને આધ્યાત્મિક દ્રષ્ટિએ, તો બીજી કોઈક સત્તા છે. મનુષ્યના હાથમાં સત્તા નથી, એ પરસત્તા છે. અને એ કયા આધારે જગત ચાલે છે ને, એ જોડે જોડે જ્ઞાન પ્રાપ્ત કરવું પડે. અહીંયા એ જ્ઞાન તમને મળે છે કે હું પોતે કોણ છું, કરે છે કોણ, કયા આધારે જગત ચાલે છે. સમજાયું ને? એનો ફાયદો શું? તો કે મોક્ષ થાય છેવટે.